एवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्णचैतन्यदेवम् श्रीराधा कृष्णपादान् सहगणललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिन्धु दीनबन्धो जगत्पते गोपेश गोपिकान्त राधाकान्त नमोऽस्तु ते तप्त काञ्चन गौराङ्गी श्रीराधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरि वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिन् इति नामिने नमस्ते सरस्वती देवीं गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्यदेशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद प्रियद्वैत गदाधरा श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण सर्वने सादर प्रणाम हरे कृष्ण प्रभु हरे कृष्ण हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण दंडवत प्रणाम बधाने બધા हरे વૈષ્ણવોને कृष्ण હરે हरे કૃષ્ણ श्री राधा गोविंद ने प्रणाम नमस्कार રાધા ગોવિંદના ચરણોમાં કોટી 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 પ્રણામ ભગવતના ચરણોમાં કોટી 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 પ્રણામ. તો આજે આપણે લેશું શ્રીમદ ભગવદ ગીતાનો 5મો અધ્યાય જેનું નામ છે કર્મયોગ. આની પહેલા 3જો અધ્યાય પણ કર્મયોગ હતો અને 5મો અધ્યાય પણ કર્મયોગ છે. અત્યાર સુધી આપણે 4 અધ્યાય કવર કર્યા. તો જે લોકો પ્રથમવાર જોડાયેલા છે એના માટે સ્પેશિયલ વિનંતી કે આપણે સમજાવવાની સ્ટાઇલ, બોલવાની સ્પીડ, ટોનાલિટી એમાં કંઈ ચેન્જ કરવાની જરૂર લાગે છે કે બધું બરાબર લાગે છે? આપ સર્વેને શું કહો છો? બરાબર સમજાય છે? ઈશ્વરી બરાબર માતાજી સમજાય છે, બરાબર બરાબર સમજાય છે, સમજાય કે છે. સ્પીડ ને બધું બરાબર છે ને? હા બરાબર છે. ચાલો, બીજા કોઈનું કઈ મંતવ્ય હોય તો જણાવી શકે છે. તો આ અધ્યાય આપણે અર્જુનના પ્રશ્ન દ્વારા શરૂ થાય છે. પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. અર્જુને કહ્યું, હે કૃષ્ણ, આપે પહેલા મને કર્મનો ત્યાગ કરવા કહ્યું અને પછી ભક્તિપૂર્વક કર્મ કરવાનો આદેશ આપો છો. હવે આપ કૃપા કરીને મને નિશ્ચિત રૂપે કહેશો કે આ બંનેમાંથી કયું વધારે કલ્યાણકારી છે અથવા તો હિતકારી છે. હવે આ જે અર્જુનનો પ્રશ્ન હતો, તો આપમાંથી કોણ એગ્રી થાવ છો કે અર્જુને અત્યાર સુધી આપણને ક્યાંય કર્મનો ત્યાગ કરવા કીધું છે? હરે કૃષ્ણ. શું કહો છો આ બધા? બીજો, ત્રીજો, ચોથો અધ્યાયમાં ભગવાને જે જ્ઞાન આપ્યું એમાં ક્યાંય પણ ભગવાને આપણને એમ બતાવ્યું કર્મનો ત્યાગ કરવાનું કીધું આપણને ક્યાંય? નથી કીધું નથી કીધું ને? ઓકે, કર્મ બધા ફળનો ત્યાગ સમજતા હશો? કરવાનો. હા, કર્મ ફળનો ત્યાગ કરવાનું કીધું તો બરાબર છે. તો હવે અર્જુનને જે આ પ્રશ્ન ઉદ્ભવ થાય છે ને, કારણ કે અર્જુન શું છે, હજી પણ એવું કાંઈક ઉપાય ગોતવા માંગે છે, ભગવાનને આવી રીતે વિનવે છે કે ભાઈ મને એવો કોઈ ઉપાય બતાવો કે જેથી કરીને આપણા યુદ્ધને ટાળી શકીએ.
આજે બહુ મોટો સહાર થઈ જવાનો હતો, એને આપણે ગમે તે સંજોગોમાં જો ટાળી શકીએ તો આપણે બહુ સારું લાગશે. એટલા માટે અર્જુન ફરીને ફરીથી આમ કહીએ તો એક જ પ્રશ્ન કે છે, અને અર્જુન જે અહીંયા કન્ફ્યુઝન લાગે છે આપણને કે થયું, પણ એકચ્યુઅલી આમ જોવા જાવ તો ભગવાને ક્યાંય કર્મનો ત્યાગ કરવાનું તો કીધું જ નથી. તો પછી અર્જુનના મનમાં પ્રશ્ન ક્યાંથી આવ્યો અથવા આવું કન્ફ્યુઝન ક્યાંથી થયું? તો જેમ આપણે ગઈકાલના અધ્યાયથી આપણે લિંક જોઈએ છે કે શું લિંક હતું, તો જેમ આપણે ગઈકાલે ચોથા અધ્યાયનો 41મો શ્લોક જોઈએ આપણે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? હે ધનંજય, જે મનુષ્ય પોતાના કર્મના ફળનો પરિત્યાગ કરીને, એટલે કે જે પ્રમાણે અક્ષય પ્રભુએ આપણને બતાવ્યું કે ક્યાંય આપણને કર્મનો ત્યાગ કરવા નથી કીધું, પણ કર્મના ફળનો ત્યાગ કરવાનો કીધું છે. અને પછી કહે છે કે ભક્તિ યોગમાં કર્મ કરે છે. એટલે કે આ શબ્દો અર્જુને પકડા. અર્જુને શું કર્યું? ફળ શબ્દ વચ્ચે ખાઈ ગયો અને કીધું કે કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ. એટલે કે અર્જુને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તમે પહેલા મને કીધું કે કર્મનો પરિત્યાગ કરવાનો અને પછી કહો છો ભક્તિયુક્ત કર્મ કરવાનું, તો આ બેમાંથી હવે મારે કરવું શું? આમાંથી જે શ્રેષ્ઠ અથવા હવે જે મારા માટે કલ્યાણકારી હોય એ મને બતાવો. તો આ રીતે આ શ્લોકમાંથી અર્જુનને આવું કન્ફ્યુઝન ઊભું થાય છે. અને પછી હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ શું જવાબ આપે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં કહે છે કે પુરુષોત્તમ પરમેશ્વરે ઉત્તર આપતા કહ્યું, મુક્તિ માટે. મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. હવે આપણને લાગે કેમ ભગવાન પાછા આમ કહે છે? એટલે કે અહીંયા આપણને પણ કદાચ કન્ફ્યુઝન થાય. તો અહીંયા એકચ્યુઅલી કન્ફ્યુઝન થવાની જરૂર નથી, પણ આપણે જો માઇન્યુટલી જોઈએ તો જેમ ગઈકાલના ચોથા અધ્યાયમાં જેમ ભગવાન છે ને ટોટલ 10 ટાઈપના યજ્ઞો બતાવે છે. એમાં હઠ યોગ અને અષ્ટાંગ યોગ બી આવી જાય છે. અથવા તો જે લોકો નિરાકાર અથવા નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, એ એવી ટાઈપનું સાધના અને તપસ્યા કરે છે, જે આપણને આવતાકાલના અધ્યાયમાં એટલે કે છઠ્ઠા અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ બતાવશે કે ધ્યાન યોગ એ લોકો કેવી રીતે ફોલો કરે છે. તો ડેફિનેટલી એ લોકો જે લોકો નિરાકાર નિર્વિશેષ રૂપમાં ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે, હઠ યોગ, અષ્ટાંગ યોગ અને ધ્યાન યોગનું ફોલો કરે છે, એ લોકોનું પણ લક્ષ્ય શું હોય છે? મુક્તિ પામવી, ભગવાનમાં વિલીન થવું. એટલા માટે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે મુક્તિ માટે તો કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ બંને ઉત્તમ છે. બંને ચીજ કરવી જ પડે એને, કારણ કે છઠ્ઠા અધ્યાયમાં પણ ભગવાન આપણને એ જ બતાવશે કે એને બધા કાર્યો કર્મથી પોતાની જાતને ભૌતિક દુનિયાથી અલિપ્ત કરવો પડે, તો જ આ સાધનામાં પોતે આગળ વધી શકે. પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને ઓર સરસ રીતે સમજાવે છે કે પરંતુ આ બંને પૈકી, કે આ બંને પૈકી તો કે કર્મનો ત્યાગ અને ભક્તિયુક્ત કર્મ, એ બે પૈકી કર્મના પરિત્યાગ કરતા ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. એટલે કે જો આપણે ભક્તિભાવયુક્ત થઈને આપણે કર્મ કરીએ, ભગવાન શ્રી કૃષ્ણની આપણે નિષ્કામ કર્મ ફોલો કરીએ, તો ડેફિનેટલી આપણને મુક્તિ પ્રાપ્ત થાય છે અને સહજ થઈ જાય છે પણ આપણા માટે. હવે આ કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધું બતાવે છે આપણને, એના ઉપર જ આપણે કહીએ કે આ 5મો અધ્યાય આધારિત છે. કારણ કે ભગવાને આપણને નિષ્કામ કર્મયોગ બી બતાવી દીધો છે, અને નિષ્કામ કર્મની સાથે સાથે આપણે અકર્મ એડ કરવાનું. જેમ ગઈકાલના અધ્યાયમાં આપણે એક શ્લોક જોયો હતો ને, જે મનુષ્ય કર્મમાં અકર્મ અને અકર્મમાં કર્મ જુએ છે, એ સાચી રીતે કર્મને સમજે છે. તો ડેફિનેટલી આપણે ત્યારે એ સમજાતા કે ભાઈ કર્મના બે ભાગ, સકામ કર્મ અને નિષ્કામ કર્મ. સકામ કર્મને ચાલો બાદ દઈ દઈએ, એટલે આપણે નિષ્કામ કર્મ કરવાનો. વિકર્મને આપણે પહેલેથી ભૂલી ગયા છીએ. અને પછી આવ્યો અકર્મ, એટલે કે ભક્તિભાવયુક્ત કર્મ. એટલે કે નિષ્કામ કર્મ કરતાની સાથે સાથે તમે ભગવાનની ભક્તિ જો એમાં એડ કરી દો, તો એ થઈ ગયું આપણે કૃષ્ણભાઈ ભાવના યુક્ત તમારું કર્મ. અને આ રીતે જો આપણે કર્મ કરતા હોઈએ તો એને પણ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ એ જ કહે છે કે ભક્તિ યુક્ત કર્મ. યુક્ત એટલે કે શું? જોડાયેલું હોય. એટલે કે જે આપણે નિષ્કામ કર્મ કરીએ એમાં ભક્તિ જોડાયેલી હોય એ શ્રેષ્ઠ છે. આવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને બતાવે છે. હવે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ બતાવશે કે કેવી રીતે આપણે આ ભક્તિયુક્ત કર્મમાં આગળ વધી શકીએ, એ કેવી રીતે કરાય. સાથે સાથે આપણને એ પણ બતાવશે કે કેવા કેવા આપણે લક્ષણો આપણે કેળવી શકીએ છીએ એ ગુણ કર્મ કરવા પ્રત્યે. અને જો આવી રીતે આપણે કર્મ કરીએ તો કેવી રીતે આપણને સરસ મજાની સુખ અને શાંતિ પ્રાપ્ત થાય છે. આ અધ્યાયમાં આમ જોવા જાવ તો ભગવાન કઈ આપણને વિશેષ બતાવવાના નથી, કારણ કે જે બતાવવાના છે ઓલરેડી આપણને ભક્તિયુક્ત કર્મ એટલે કે નિષ્કામ કર્મની સાથે ભક્તિ કરવાની છે, ઓલરેડી આપણને ત્રીજા અને ચોથા અધ્યાયમાં બતાવી દીધું છે. પણ આ બધું અધ્યાયમાં આપણને છે ને ભગવાન એ જે આવી રીતે મનુષ્ય કર્મ કરતો હોય ને, એને શું લાભ થાય છે, શું એને બેનિફિટ થાય છે, કેવી રીતે આ સંસારમાં રહીને પણ સંસારી સાધુનું જીવન જીવી શકે છે, કેવી રીતે જીવન મુક્ત રહી શકે છે,
એના માટે ભગવાન શ્રી કૃષ્ણ અલગ અલગ વિશેષણો વાપરીને બધું કહેશે અને કેવા અલગ અલગ ફાયદા થાય છે એ આપણને આમાં બતાવે છે ભગવાન. તો હવે આપણે જોઈએ કે ભગવાને જે કીધું આપણે એના સંદર્ભમાં આગળ ભગવાન શ્રી કૃષ્ણ ત્રીજા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય ન તો કર્મફળનો તિરસ્કાર કરે છે, કર્મફળનો પરિત્યાગ કરવાનો છે પણ કર્મફળનો તિરસ્કાર નથી કરવાનો, અને ન કર્મફળની ઈચ્છા રાખે છે. જો કર્મફળની ઈચ્છા ન રાખે તો સૌથી વધારે સારું, પણ ડેફિનેટલી આપણે જે કર્મ કરીએ છીએ કંઈક ને કંઈક ફળ તો આપણને મળે જ છે. હવે જે ફળ મળે એનો પણ આપણે તિરસ્કાર નહીં કરવાનો. તમે કહેશો ફળનો તિરસ્કાર મને કેવી રીતે થાય? તો ડેફિનેટલી આપણે જો ઘણા માણસો આપણને એવા મળે છે કે એને બહુ મહેનત કરી હોય કામ પાછળ, અને એટલી મહેનત કરી હોય કે પૂરેપૂરી એમાં સફળતા અથવા એના મન પ્રમાણે કંઈક એમાં ફળની ઈચ્છા એ પ્રમાણે અપેક્ષિત રાખતો હોય. હવે માની લો જે પ્રમાણે એને મહેનત કરી હોય એ પ્રમાણે એને ફળ ન મળે. જ્યારે એને ફળ ચાહ્યું હોય ત્યારે એને ફળ ન મળે, બહુ મોડેથી ફળ મળે. અથવા તો જેટલા પ્રમાણમાં ચાહ્યું હોય એ પ્રમાણે એને ન મળે. અથવા તો ઘણીવાર તો શું થાય, ઉલટું બી થાય, એને સફળતા ચાહી હોય અને નિષ્ફળતા મળે. જેમ કે માની લો કોઈક વિદ્યાર્થીએ બહુ સખત મહેનત કરી એક્ઝામનું પેપર પાસ કરવા માટે, અને સારી એવી મહેનત કરીને પોતે ભણી કરીને એક્ઝામ દેવા ગયો, અને એક્ઝામ દઈને આવે પછી કેવી પૂછે પેપર કેવું ગયું? હા, પેપર બહુ સારું ગયું છે, 95-96% તો ક્યાંય નથી ગયા, આરામથી મળી જશે. પણ હવે જ્યારે રિઝલ્ટ આવે ત્યારે માની લો એમાં 80% મળે તો 80% પણ એને છે ને ત્યારે સારા ન લાગે. ના, મેં તો આટલી મહેનત કરી હતી, મને તો આટલા ટકા મળવા જોઈએ, આવી રીતે આ મળવા જોઈએ. અને ઘણી વાર તો શું થાય કે ભાઈ બરાબર બધું લખીને આવ્યું હોય, કદાચ રિઝલ્ટ આવે એનું નામ જ ન હોય, ફેલ તરીકે નામ હોય એનું, એટલે કે વિપરીત પ્રમાણમાં પણ એને રિઝલ્ટ મળે. તો આ કેવી રીતે થાય? તો જેમ આપણને તમને ખ્યાલ હોય તો ત્રીજા અધ્યાયમાં ભગવાને આપણને કીધું હતું, અને બીજા અધ્યાયમાં બી કીધું હતું કે તને તારા કર્મ ઉપર કરવાનો અધિકાર છે, પણ તને તારા ફળ ઉપર અધિકાર નથી. કારણ કે ફળ તો શું છે એ આપણે ભગવાન ઉપર છોડી દેવાનું છે, અને જો એમાં પણ ફળની આશા ન રાખીએ તો સૌથી સારું છે. તો આ બે ચીજ દ્વારા જે ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે સૌથી પહેલા તો આપણે કર્મફળની ઈચ્છા નથી રાખવાની, અને જો જે ફળ મળે એનો પણ આપણે ભગવાનની કૃપા સમજીને સ્વીકારવાનું છે. એને આપણે તિરસ્કાર નથી કરવાનો. આ કેમ ઓછું મેળવું, આવી રીતે કેમ મેળવું, મેં તો અત્યારે ચાહ્યું હતું, આટલું મોડું કેમ મેળવું, આવી રીતે આમ ન થવું જોઈએ, આવા બધા રીતે આપણે તિરસ્કાર કરી શકીએ. આ રીતે આપણે તિરસ્કાર કરવાનો નથી, અને જે ફળ મળે ભગવાનની કૃપા મળીને આપણે જો સમજીએ તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તેને નિત્ય સંન્યાસી જાણવો જોઈએ. એટલે કે આજનો નવો સંન્યાસી નથી, જે આવી રીતે પોતાના જીવનમાં કર્મ કરી જતો હોય એને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે નિત્ય સંન્યાસી, એટલે કે કન્ટિન્યુઅસલી પોતે સંસારમાં રહીને પણ સંન્યાસીનું જીવન જીવી રહ્યો છે. કેવી રીતે? તો કે ભાઈ કર્મફળની આશા નહીં રાખવાની, અને જે મળે ભગવાનની કૃપા કરીને સમજીને આપણે સ્વીકારવાનું. પછી કે છે હે મહાબાહુ અર્જુન, આવો મનુષ્ય સર્વ દ્વંદ્વોથી રહિત થઈને ભૌતિક બંધનને સહજમાં પાર કરીને સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. કેટલા સરસ ફાયદા બતાવ્યા અહીંયા આપણને. સૌથી પહેલો ફાયદો તો શું કે ભાઈ બધા દ્વંદ્વોથી રહિત. સારું થયું, ખરાબ થયું, મળ્યું, ન મળ્યું, વહેલું મળ્યું, મોડું મળ્યું, લાભ, ગેરલાભ, શુભ, અશુભ, આ બધા જે આપણા મનમાં દ્વંદ્વો હોય છે, કોઈ જાતના દ્વંદ આપણા મનમાં રહેતા જ નથી. આપણે આપણું કર્મ કરીને છોડી દેવાનું બસ ભગવાન ઉપર. બીજો આપણને ફાયદો શું કે છે કે ભૌતિક બંધનને સહજમાં પાર કરીને, આ જે આપણે ત્રિગુણી માયામાં ફસાયેલા છીએ એમાં આપણે સહજ એને આપણે પાર કરી શકીએ છીએ, એમાં આપણે આગળ વધી શકીએ છીએ. અને ત્રીજો બેનિફિટ શું કે છે? સંપૂર્ણપણે મુક્ત થઈ જાય છે. એટલે કે જો ત્રિગુણી માયામાંથી પણ આપણે આવી રીતે મુક્ત થઈ શકીએ, અને આપણું જે મનુષ્ય જીવનનું લક્ષ્ય છે કે જે આપણે ભગવાનના ધામને પ્રાપ્ત કરવું છે, એ જ આપણે મુક્તિની અવસ્થા છે. મુક્ત એટલે કે શું? જન્મ, મૃત્યુ, જરા, વ્યાધિમાં ફરીથી આપણે ફસાવાનું નહીં. આ રીતે આપણને 3 બેનિફિટ અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે. એના માટે કરવાનું શું આપણે? તો કે ફક્ત ખાલી નિષ્કામ ભાવે કર્મ કરવાનું, અને સાથે સાથે આપણે ભગવાનની ભક્તિ એડ કરવાની. બસ આ 2 ચીજ કરીએ તો 3 બેનિફિટ અહીંયા આપણને સરસ રીતે ભગવાન આપણને બતાવી દે છે. હવે આગળ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે ભગવત ભક્તિમાં જોડાયા વિના કેવળ સમગ્ર કર્મોનો પરિત્યાગ કરવા માત્રથી મનુષ્ય કોઈ સુખી થઈ શકતો નથી. એટલે કે હવે 2 ચીજને જે આપણે કહીએ છીએ કે નિષ્કામ ભાવ અને ભગવાનની ભક્તિ, એને અહીંયા સ્પષ્ટ રૂપે એકદમ સીધા સાદા સરળ શબ્દોમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયર કરીને કહે છે કે ભગવત ભક્તિમાં જોડાયા વિના
કેવળ સમગ્ર કર્મનો પરિત્યાગ કરવા માત્રથી કોઈ મનુષ્ય સુખી થઈ શકતો નથી. માની લો કોઈ માણસ કે ચાલો હું તો બધું છોડી છાડી અને બધા કર્મોનો પરિત્યાગ કરી દઉં છું, હું જંગલમાં જઈને વયો જાઉં છું અને ત્યાં જઈને હું ભગવાનની ભક્તિ કરીશ અથવા તો ભગવાનનું નામ લઈશ અથવા તો એવી ટાઈપની સાધના તપસ્યા કે જે કંઈ પણ કરીશ. તો જરૂરી છે કે મન ત્યાં જઈને ભગવાનની ભક્તિ કર્યા વગર આપણે સાધના કરી શકવાનું હતું? કારણ કે એના મનમાં જે બધા ઇન્દ્રિયના વિષયો છે એ તો હજી એને આકર્ષિત કરે. હોઈ શકે ત્યાં જંગલમાં જઈને પણ એ માનો પાછો કોઈ નવો બીજો સંસાર માંડીને બેસી જાય કે કોઈ નવી પ્રવૃત્તિમાં પોતે ત્યાં પડી જાય. એટલે કે જરૂરી નથી કે આપણે હવે સો કોલ્ડ આપણે સાધુ બની જઈએ, સંસાર છોડી દઈએ અને જંગલમાં વયા જઈએ, ભગવા વસ્ત્રો ધારણ કરી લઈએ, મોટી દાઢી કરી લઈએ તો આપણે ભગવાનને પ્રાપ્ત કરી શકીએ. અહીંયા એકદમ સ્પષ્ટ રીતે આપણને કહે છે કે ભગવત ભક્તિમાં જોડાયા વિના એના વગર આપણને પ્રાપ્ત થતું નથી. પછી કહે છે પરંતુ ભક્તિમય સેવામાં પરોવાયેલો મનુષ્ય, વિચારશીલ મનુષ્ય પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. એટલે કે જસ્ટ એની ઓપોઝિટ સિચ્યુએશન, એટલે કે સિક્કાની બીજી બાજુ જુઓ કે જે લોકો માણસ આવી રીતે બધું પરિત્યાગ કરીને ભગવાનની ભક્તિ કર્યા વગર આવી રીતે સાધના અથવા અષ્ટાંગ યોગ ફોલો કરીને ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે તે સુખી થઈ શકતું નથી. શું કામ? કારણ કે હજી એના મનમાં બધા ઇન્દ્રિયના વિષયો ચાલતા જ હોય છે. આમ કરી લો, એમ કરી લો, એનો તો એને પરિત્યાગ કર્યો નથી. પણ જો મનુષ્ય આવી રીતે ભક્તિમય સેવામાં જો પરોવાઈ જાય ને તો એના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે તે પરમેશ્વરને તરત જ પ્રાપ્ત કરે છે. એટલે કે એના માટે બહુ સહજ થઈ જાય છે. સંસારમાં રહીને પણ એ ભગવાનની ભક્તિમાં પ્રવૃત્ત જો થઈ ગયો હોય તો આપણે કહી શકીએ એને ઘણી સુખ અને શાંતિ એને પ્રાપ્ત થાય છે. ઘણા બધા એના પ્રોબ્લેમ્સ ને બધું જે આપણે કહીએ ને કે સહજ રીતે પોતે જેમ આગલા શ્લોકમાં કીધું ને આ ભૌતિક સંસારને પાર કરવામાં એને બહુ મદદરૂપ થાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને જે આગળમાં શ્લોકમાં કહે છે અને એ સમજાવવા પહેલા આપણે જોઈએ કે અત્યાર સુધી જે આપણે કર્મ વિશે જાણ્યું એટલે થોડીક હલકી આપણે ક્વિઝ લઈ લઈએ. અહીંયા આમાં બધા પ્રશ્નો બહુ સહેલા છે. આપણે હા કા નામાં જવાબ આપવાનો છે અથવા તો કયું વધારે સારું એ આપણે કહેવાનું છે. સૌથી પહેલા તો સકામ કર્મ કે કર્મયોગ, આ બેમાં કયું સારું કહેવાય? કોણ કહેશે? નવા પાર્ટિસિપન્ટ ટક્કર આપશે તો બહુ ગમે. કર્મયોગ. ઓકે, તો હવે કર્મયોગ દ્વારા આપ શું સમજ્યા? સકામ કર્મ શું કામ સારું ન કહેવાય? કારણ કે એ ફળની ઈચ્છા સાથે કરવામાં આવ્યું છે. બરાબર, એ ફળની ઈચ્છા સાથે કરવામાં આવ્યું. અને કર્મયોગ એટલે શું? મતલબ આપણે કર્મ કરીએ છીએ, મતલબ ભગવાનને સેન્ટરમાં રાખીને કરીએ, કોઈ પણ કર્મયોગ હોય છે. બરાબર, યોગ એટલે કે શું? જોડાણ કરવું. એટલે કે ભગવાનને સાથે આપણે જોડી દીધા, ભગવાનને આપણે સાથે લઈને ચાલ્યા. એટલે કે નિષ્કામ કર્મની સાથે સાથે આપણે ભગવાનની ભક્તિ કરી, એટલે કે થઈ ગયું આપણો કર્મયોગ. એટલે કે આપણે શું છે? કર્મમાં અકર્મ એડ કર્યું અને એ જ અકર્મમાં આપણે પોતાનું કર્મ જોઈએ છીએ, જે ભગવાને આપણને ગઈકાલે સમજાવ્યું એ પ્રમાણે. એટલે એ થઈ ગયો આપણો કર્મયોગ. અને કર્મયોગ આવી રીતે વધારે સારો છે. પછી કર્મ સંન્યાસ સારો કે કર્મયોગ સારો? કર્મયોગ. કર્મયોગ. બરાબર, કારણ કે આપણે આગલા શ્લોકમાં જ હમણાં સમજ્યા કે બધું છોડી છાડીને માની લો ભગવાનની ભક્તિ પ્રાપ્ત કરવા માટે જાય, ધ્યાન યોગ ને બધું ફોલો કરે તો જરૂરી નથી કે મેં પોતે પ્રવૃત્ત થઈ શકે. એટલે કે કર્મનો ક્યારેય ત્યાગ કર્યા વગર, એટલે કે કર્મ સંન્યાસ છોડી છાડીને નથી જવાનું, પણ આપણે અહીંયા જ રહીને આપણે કર્મ ઉપયોગ કરવાનો છે. પછી હવે શું માનવ સેવા અને માધવ સેવા સમાન છે, એટલે કે ઇક્વલ છે? શું માનવ સેવા ને માધવ સેવા ગણી શકાય? નહીં. એટલે કઈ વધારે સારી કહેવાય? માનવ સેવા વધારે સારી કહેવાય કે માધવ સેવા વધારે સારી? સરસ, ચાલો, ઓકે. અને આના સંદર્ભમાં જેમ આપણે નૃગ રાજાની સ્ટોરી છે એ પણ આપણે થોડીક લેશું. પછી અહીંયા બીજો આપણે એક પ્રશ્ન લઈએ, કયો યજ્ઞ શ્રેષ્ઠ છે? દાન યજ્ઞ શ્રેષ્ઠ છે કે નિષ્કામ કર્મ યજ્ઞ શ્રેષ્ઠ છે? નિષ્કામ કર્મ. બરાબર, આપણે ગઈકાલના અધ્યાયમાં ત્યાં પ્રશ્ન હતો. અને હવે છેલ્લો પ્રશ્ન, નિષ્કામ કર્મ ઉપરાંત ભગવાનની ભક્તિ કરવી જરૂરી છે? ડેફિનેટલી છે જ. એકદમ સ્પષ્ટ આપણને આગલા શ્લોકમાં ભગવાને બતાવ્યું. તો આ બધા જે કન્સેપ્ટ છે ને આપણા કર્મયોગ અને કર્મ અથવા તો કર્મ સંન્યાસ, આ બધાને આપણે ક્લિયર કરી લેવાના છે. આ બધી ચીજ ક્યારે પણ કોઈ પણ આપણને રાતના ઉઠીને આવા પ્રશ્નો કઈ પૂછે ને, અથવા તો કોઈ આપણી સામે એવો મનુષ્ય આવે ને કે જેને આમાં કન્ફ્યુઝન અને ડાઉટ હોય,
આપણે સ્પષ્ટ રીતે એને સમજાવી શકવા જોઈએ આ બધા પ્રશ્નો. આના સંદર્ભમાં આપણે આ નૃગ રાજાની સ્ટોરી છે તો કે શેમાં, તો કે માનવ સેવા અને માધવ સેવા. કારણ કે આજની તારીખમાં આપણને ઘણા લોકો એવા મનુષ્ય મળે છે કે હું તો મારું ચૂપચાપ કર્મ કરું છું, મારું એકદમ શાંતિ ભાવનાથી હું ઓફિસે જાઉં છું, મારું કામ પતાવીને પાછું ઓફિસે ઘરે આવી જાઉં છું, શનિવાર રવિવારે થોડી ઘણી કંઈક એવી એક્ટિવિટી કરું છું, ગૌશાળામાં જાઉં છું, વૃદ્ધાશ્રમમાં જાઉં છું, ઓલા પછી અનાથ આશ્રમમાં જાઉં છું, એ લોકોને ખાવા પીવાનું આપું છું, અને આવી રીતે જ્યાં જ્યાં ક્યાંય પૂર આવે તો એ લોકોને મદદ કરું છું. એટલે કે આવી જ રીતે બધું પોતે કરે છે. પણ આમાં ક્યાંય ભગવાનની ભક્તિમાં એ બોલતો નથી કે ના, હું દિવસની આટલા સંખ્યાની માળા કરું છું, આટલા કંઈક વ્રત જપ કરું છું, એકાદશી કરું છું, કે ભગવાનનું નામ લઉં છું, ભગવાનના મંદિરે જાઉં છું. એ બધું કાંઈ બોલતો નથી. અને એ સમજે છે કે ભાઈ આ બધી જે હું સેવા કરું છું બીજું કાંઈ ખોટું કરતો નથી. માની લો કોઈ વ્યસન નથી, કોઈ એવી ખાવા પીવાની આદતો નથી, બધું બરાબર. પણ આ રીતે જો એને સમજતો હોય કે આજ મારી ભગવાનની સેવા થઈ ગઈ, તો આપણે કહી શકીએ એનું જ્ઞાન જે છે અધૂરું છે અથવા તો છીછરું જ્ઞાન છે. કારણ કે માધવ સેવા એ અલગ છે અને માનવ સેવા અલગ છે. બંને ક્યારેય આપણે એક સમાન એક પ્લેટફોર્મ ઉપર આપણે સમજી જ ન શકીએ. અને માધવ સેવા જે છે એ હંમેશા સર્વોપરી છે, સર્વોચ્ચ છે. માનવ સેવા બરોબર છે, કરવી જોઈએ આપણે. કારણ કે આ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને કહેશે કે બધામાં એક સરખી નજરે જોવે છે. સરસ મજાનો સાધુ શબ્દ વાપરીને ભગવાન આપણને કહેશે કે બધા જીવોમાં એક સમાન ભાવે જોવે છે. તો એ રીતે ડેફિનેટલી બધા જીવોને આપણે જોવા જોઈએ, દયાભાવ રાખવો જોઈએ, જરૂરત પડે મદદ કરવી જોઈએ, અને ક્યારેક કોઈ આપણી પાસે માગવા આવે તો એની આપણે ઈચ્છા પણ પૂરી કરવી જોઈએ, અને જે જરૂરિયાત આપણે આપવી પણ જોઈએ. પણ આને ઓલ્ટરનેટિવ નથી ગણવાનું કે હું આ બધું કરું છું ને ભગવાનની ભક્તિ નથી કરતો તો બરાબર છે. ડેફિનેટલી નોટ. આ બધું કરતા હો પણ એની ઉપર પણ ભગવાનની ભક્તિ જો તમે કરતા હો તો જ તમારી સાચી ભક્તિ છે, અને આવી રીતે આપણે આગળ વધી શકીએ એમાં. એટલે કે મુક્તિ પામવા માટે આપણે આગળ વધી શકીએ. તો અહીંયા જેમ મૃગ રાજાની સ્ટોરી છે, મારા ખ્યાલથી કોણ જૂના પાર્ટિસિપન્ટમાંથી આપણે લેશે આ સ્ટોરી સંક્ષિપ્તમાં બતાવશે? હરે કૃષ્ણ. કોણ પ્રયત્ન કરશે? મૃગ રાજાની સ્ટોરી. જી માતાજી, બોલો. અમની માતાજી. મને જેટલું યાદ છે એટલું હું કહું છું. બરાબર. રાજા નૃપ પાસે ઘણી બધી ગાયો હતી. ઓલવેઝ જે ડેઈલી ગાયોનું દાન કરતા હતા. એટલે કે એનું પુણ્ય છે એ વધારતા હતા. ડેઈલી એક એક ગાયોનું દાન કરતા હતા. એ બ્રાહ્મણોને એક વખત એવું થયું કે એક બ્રાહ્મણે એને ગાય દાનમાં આપી હતી. પછી એ બ્રાહ્મણ થી એ ગાય છૂટી ગઈ હશે અને ભટકી ગઈ હશે, અને બીજે દિવસે બીજા બ્રાહ્મણને એ જ ગાય પાછી દાનમાં આપે છે. એવું કઈક મારા ખ્યાલથી છે. બરાબર છે, બરાબર. તો પેલા બ્રાહ્મણને એવું થાય છે કે તે બીજા બ્રાહ્મણને આપેલી ગાય તમે મને દાનમાં આપી છે, એકને દાન આપેલું દાન પાછું તમે મને આપ્યું છે એવું. એટલે કઈક બ્રાહ્મણ એને શ્રાપ આપે છે નૃપ રાજાને. એવું મને થોડું ઘણું યાદ છે. બરાબર. ડેફિનેટલી માતાજી, ધન્યવાદ માતાજી. આપણે જે કીધું બધું બરાબર છે. ટૂંકમાં શોર્ટમાં આપણે જો સમજીએ તો નૃગ રાજા છે ને બહુ મોટા રાજા હતા અને ગાયોનું દાન આપતા હતા. એની પાછળનો ઉદ્દેશ શું હતો કે હું વધારે ને વધારે પુણ્ય કમાઉં, અને વધારે ને વધારે પુણ્ય કમાઉં તો જેથી કરીને હું સ્વર્ગની પ્રાપ્તિ કરી શકું. એટલે કે આવી રીતે એને ગાયોનું, અને કેને 1, 2, 200, 500, 1000 ગાયો નહીં. કહેવાય છે કે ભાઈ આપણે વરસાદના જે ટીપા પડે ને એ ટીપા ગણી ન શકીએ. આ રેતીમાં જેટલા કણકણ હોય ને એ પણ આપણે ગણી ન શકીએ, એટલી એની વધારે એટલી ગાયો એને દાનમાં આપેલી હતી. લાખોની સંખ્યામાં એ ગાયોનું દાન કરતા. પણ જે પ્રમાણે કીધું અવની માતાજી, ડેફિનેટલી આવી કંઈક ભૂલ થઈ જાય છે. એ પણ એનાથી જાણતા અજાણતા ભૂલ કહી શકીએ આપણે કે એક બ્રાહ્મણને એક ગાય જે આપેલી હતી એ પાછી વિખૂટી પડી જાય છે, અને ગમે ફરીને પાછી આ નૃગ રાજાના ઓલા ગૌશાળામાં પાછી આવી જાય છે. હવે બીજે દિવસે જયારે બીજો બ્રાહ્મણ આવે છે ત્યારે એ જ ગાય, એને ખબર નથી કે આ ગાય પેલા મેં દાનમાં આપેલી છે ને એ મારે ગૌશાળામાં પાછી આવી ગઈ છે, અને એ બીજા બ્રાહ્મણને ગાયમાં એ દાનમાં આપે છે. ત્યારે પેલો બ્રાહ્મણ આવીને ચડે છે કે ભાઈ આ તો ગાય મને દાનમાં મળેલી છે, અને બીજો બ્રાહ્મણ કહે છે કે આ મને તો હમણાં જ દાનમાં આપી, આ તો મારી છે. પેલો કે મારી છે. એમ બંને વચ્ચે ટસલ થાય છે, અને બંને વચ્ચે ઈગો પ્રોબ્લેમ આવી જાય છે.
મૃગરાજા બંનેને વિનંતી કરે છે, હાથ જોડીને કહે છે કે તમે આ ગાય માટે શું કામ એટલો ઝઘડા કરો છો? હું તમને આની બદલે બીજી અસંખ્ય ગાયો આપું છું દાનમાં. પણ ના, ઓલો તો કે અમારી, ના કે અમારી. અને આવી રીતે એ બ્રાહ્મણ એને શાપ આપી દે છે. અને એ શાપના પ્રતાપે પછી મૃગરાજાએ શું છે, 1.5 કરોડીનું શરીર પ્રાપ્ત કરવું પડે છે. ડેફિનેટલી પુણ્યકર્મ ઘણા કરેલા હતા, એટલે એને ઓપ્શન બી આપવામાં આવે છે કે ભાઈ તમારે પહેલા સ્વર્ગમાં જવું છે, તમારા પુણ્ય કર્મો ભોગવવા છે કે તમારા પાપ કર્મો ભોગવવા છે? ત્યારે આ કહે છે કે ના ભાઈ, પહેલા મારા પાપ કર્મો ભોગી લો, પછી હું મારા પુણ્ય કર્મો ભોગવીશ. પછી આવી રીતે 1.5 કરોડીનું જીવન એમને મળે છે. અને ભગવાન શ્રી કૃષ્ણ જ્યારે મથુરા નગરીમાં એમના બધા પરિચિતોની સાથે જ્યારે આવી રીતે કહે ને કે નગરમાં ફરવા નીકળે છે, ત્યારે આ જોવે છે અને 1.5 કરોડીને અડીને એનો ઉદ્ધાર કરે છે. અને ત્યારે મૃગરાજાને મોક્ષ પ્રાપ્તિ થાય છે. તો આખી સ્ટોરી લેવાનું તાત્પર્ય શું કે ભાઈ આવી રીતે જો કોઈ માનવ સેવા કરતું હોય તો હોઈ શકે એમાં જાણતા અજાણતા બી ક્યારેક આપણાથી આવું ખોટું કામ થઈ જાય. મૃગરાજાથી શું ખોટું કામ થઈ ગયું? તો કે એ વખતમાં એક બ્રાહ્મણને જો આપણે કોઈ દાન આપેલું હોય અને એ દાન આપણે લઈએ પાછું, તો બહુ મોટો અપરાધ અને બહુ મોટું પાપ ગણાતું. અને એ ટાઈમમાં એવા બધા બ્રાહ્મણો પાસે એવી શક્તિઓ પણ હતી કે જે શાપ આપે એ લોકોને લાગી જતો. ડેફિનેટલી આજની તારીખમાં પણ આપણે કોઈને દાન આપી આપણે પાછું ન લેવું જોઈએ. એ ક્યારેય આપણે સારું ન ગણાય. પણ ત્યારે એ રીતે આવી રીતે મૃગરાજાથી ભૂલ થઈ જાય છે અને એનું પણ એને ભોગવવું પડે છે. એટલે કે ટૂંકમાં આ રીતે જો આપણે માનવ સેવાને સમજીએ કે ભાઈ હું બધું સારું કરું છું અને બધું સારું થશે, એ પર્યાપ્ત નથી. પણ જો આપણે આવી રીતે માનવ સેવા કરતા હોઈએ અને સાથે સાથે આપણે ભગવાનની પણ આપણે ભક્તિ કરતા હોઈએ અને કોઈ કર્મફળની ઈચ્છા પણ ન હોય, મૃગરાજાની પણ ઈચ્છા હતી કે ભાઈ મને સ્વર્ગની પ્રાપ્તિ થાય, એટલે કે આવી રીતે જો કોઈ કર્મફળની પણ આપણે ઈચ્છા ન રાખીએ, તો આવી રીતે ક્યારેક જાણતા અજાણતા આપણા કોઈ પાપ કર્મ થઈ જાય ને, એ પાપથી આપણે અલિપ્ત રહી શકીએ. કારણ કે આ જ અધ્યાયમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ પણ બતાવશે કે કેવી રીતે આપણે આવા પાપથી અલિપ્ત રહી શકીએ છીએ. તો આ રીતે આપણે સમજી શક્યા કે ભાઈ માધવ સેવા એ સર્વોપરી છે અને માનવ સેવા એના આપણે સબસ્ટિટ્યુટ અથવા ઓલ્ટરનેટિવ તરીકે યુઝ ન કરવી જોઈએ. થાય એટલી કરવાની, ન થાય તો બરાબર છે, પણ માધવ સેવાને આપણે અડેલું રહેવાનું. હવે પછી જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 7મા શ્લોકમાં, જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે, એટલે કે ભાઈ ભગવાનની ભક્તિ સાથે કરે છે અને નિષ્કામ ભાવે કર્મ કરે છે, જે વિશુદ્ધ આત્મા છે. વિશુદ્ધ આત્માનો મતલબ શું? કે ભાઈ આપણા મનમાં રાગ, દ્વેષ, ક્રોધ, અહંકાર આ બધું આપણે નાશ પામેલું હોય, તો જ આપણી આત્મા જે છે વિશુદ્ધ આત્મા કહેવાય. જ્યાં સુધી આ બધું છે ત્યાં સુધી આપણે કહી શકીએ મલિનતાથી આપણી આત્મા આવૃત થયેલી છે આપણે. અને જે પોતાના મન તથા ઇન્દ્રિયોને વશમાં રાખે છે, ડેફિનેટલી આત્મા ત્યારે જ વિશુદ્ધ થાય કે ભાઈ જ્યારે આપણે મનને અને ઇન્દ્રિયોના વિષયોને કાબુમાં રાખીએ, એટલે કે રાગ, દ્વેષ, ક્રોધ બધાથી આપણે મુક્ત થઈએ ત્યારે. તો તે સૌને પ્રિય હોય છે અને બધા જીવો તેને પ્રિય હોય છે. એવો મનુષ્ય હંમેશા કાર્યરત રહેતો હોવા છતાં કદાપી લિપ્ત થતો નથી. એટલે કે ડેફિનેટલી પણ કાર્યમાં તો હોય જ છે પ્રવૃત્તિ, પણ જે અહીંયા એડિડ બેનિફિટ કહે છે કે ભાઈ આવી રીતે જો ભક્તિ ભાવે કર્મ કરે છે તો તે કદાપી લિપ્ત થતો નથી. શેનાથી લિપ્ત થતો નથી? તો કે જેમ આપણે મૃગરાજા પાપથી લિપ્ત થઈ ગયા, એને શ્રાપ લાગી ગયો, પણ જો આવી રીતે જે મનુષ્ય ભક્તિ ભાવે કર્મ કરે છે એ લિપ્ત થતો નથી. તો કે શેનાથી? આવતા શ્લોકમાં આપણને સરસ મજાની કમળ ફૂલની એક્ઝામ્પલ આપીને કહે છે એ પાપ કર્મથી લિપ્ત થતો નથી. તો જે મનુષ્ય કર્મફળ પરમેશ્વરને સમર્પિત કરીને આસક્તિ રહિત થઈને પોતાનું કર્તવ્ય કર્મ કરે છે, તે જેમ કમળપત્ર જળથી અસ્પૃશ્ય રહે છે તેમ પાપ કર્મોથી અલિપ્ત રહે છે. હવે જો મૃગરાજે આવી રીતે ભગવાનની ભક્તિ કરી હોત અને આટલી સરસ માનવ સેવા કરતા હતા, તો એને જાણતા અજાણતા પણ જે આવા બધા પાપ થઈ ગયા ને, એનાથી પોતે લિપ્ત ન થાય. અહીંયા જ આપણને દાખલા રૂપે તરત મળી જાય છે. અને જે કમળપત્રની એક્ઝામ્પલ આપે છે ભગવાન શ્રી કૃષ્ણ, આપણે જાણીએ છીએ કે ભાઈ કમળનું જે ફૂલ હોય કાદવમાં ઉગે. આપણે જ્યારે કમળનું ફૂલ એમાંથી લઈએ ત્યારે આપણા હાથમાં કાદવ આવે છે ક્યારે? તો કે ના. એની સરસ મજાની દાંડીની સાથે આપણા હાથમાં કમળપત્ર આવે છે. એટલે કે કાદવથી લિપ્ત હોય છે, તેમ છતાં આપણા કાદવ આપણા હાથમાં આવતો નથી. અને બીજી જે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સમજાવે છે, તેમાં આપણે શું છે, જો કમળપત્રની જે પાંખડીઓ હોય બધી, એ છે ને એટલી સિલ્કી હોય ને કે એના ઉપર છે ને પાણી છે ને ટકે નહીં. પાણી આમ છે ને લસરી જાય, સરકી જાય એના ઉપરથી. એની જે પાંદડીઓ હોય અથવા જે પાંખડી હોય કમળ પુષ્પની, એ પાણીને ચૂસે નહીં.
એટલા માટે એને શું છે, આપણે વોટરપ્રૂફ તરીકે ઘણીવાર યુઝ કરવામાં આવે છે કમળ પુષ્પને. તો આવી રીતે બે જે એને પાણીને સાથે બી રહેતું હોય અને કાદવની બી સાથે રહેતું હોય, પણ આપણા હાથમાં જ્યારે કમળ પુષ્પ આવે ન તો એમાં કાદવ હોય કે ન કોઈ પાણી હોય. આવી સરસ મજાની કમ્પેરિઝન ભગવાન આપીને કહે છે આપણને કે ભાઈ આપણે પણ એવી રીતે બધા પાપ કર્મોથી આપણે અલિપ્ત થઈ જઈએ છીએ. એટલે કે કહેવાનું અહીંયા તાત્પર્ય એ છે કે ભાઈ ડેફિનેટલી જ્યારે નિષ્કામ કર્મ આપણે કરતા હોઈએ અને જો ભગવાનની ભક્તિ કરીએ, બધા કર્મોમાં કંઈક ને કંઈક દોષ રહેલો જ હોય. આજે કોઈ બિઝનેસ કરતું હોય, કોઈ નોકરી કરતું હોય, કોઈ બીજી અલગ અલગ કંઈક ને કંઈક એક્ટિવિટી કરતું હોય, તમે જોજો કાંઈક ને કાંઈક એમાં દોષ રહેલો હોય. આપણે રસ્તા ઉપર ચાલતા હોઈએ તોય નીચે કેટલા જીવજંતુઓ મરતા હોય. આપણે શ્વાસ લઈએ તો એમાં પણ કેટલા બધા જ લોકો જીવજંતુ મરી જતા હોય. તો કામ કરવાની તો વાત જ અલગ છે. આપણે માની લો જે કંપનીમાં કામ કરતા હોય, હવે એ કંપની કોને ખબર કેવી રીતે પ્રોડક્ટ વેચે છે, નથી વેચતા, આપણને તો ખબર નથી. એ કઈ માની લો ખાવાની પ્રોડક્ટ મેન્યુફેક્ચર કરે છે, એમાં કેવી રીતે બધું બનતું હોય, કોનો શું ઉપયોગ થતો હોય, આ બધું કઈ આપણને ખબર ન હોય. આપણે માની લો એ જ કંપનીમાં એકાઉન્ટન્ટ તરીકે આપણે જોબ કરીએ છીએ. આપણે તો ઇન્ડાયરેક્ટલી આપણે પણ એ કંપનીના પ્રોડક્ટ સેલમાં ભાગ બન્યા કે નહીં. પણ આવી રીતે જો આપણે ભગવાનની ભક્તિ કરતા હોય તો આ બધા ચીજો, દોષો આપણને લાગે નહીં. આ તો એક બે એક્ઝામ્પલ આ રીતે સમજ્યા. બાકી તમે જોવા જાઓ તો કોઈ પણ તમે કર્મ કયો, કારણ કે 18મા અધ્યાયમાં પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે બધા કર્મોમાં કંઈક ને કંઈક દોષો રહેલા જ હોય છે. તો એટલે આમાંથી જો આપણે પાપ કર્મથી મુક્ત થવું હોય તો આપણે ભગવાનની આપણે આસક્તિ, એટલે કે ભગવાનમાં આપણે ભક્તિ રાખવાની, અને જે આપણે કર્મફળમાં હોય એમાં આપણે અનાસક્તિ રાખવાની. ભગવાનમાં આસક્તિ રાખવાની, ભગવાનની ભક્તિમાં આસક્તિ રાખવાની, કર્મફળમાં અનાસક્તિ રાખવાની. બસ, તો આપણે પાપ કર્મથી આપણે લિપ્ત ન થઈએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 11મા શ્લોકમાં કહે છે, તમે કહેશો કે ભાઈ આવી રીતે જો લોકો કર્મ કરતા હોય તે લોકોનો કર્મ કરવાનો પાછળનું કારણ શું, હેતુ શું, એ લોકોનો મોટિવ શું? એટલા માટે કહે છે કે યોગીજનો. હવે અહીંયાથી ભગવાન શ્રી કૃષ્ણ છે ને બધા વિશેષણ આપવાનું શરૂ કરે છે, જે લોકો આવી રીતે નિષ્કામ ભાવથી કર્મ કરતા હોય છે. અહીંયા કહે છે યોગીજનો, એટલે કે જે ભગવાનની આવી ભક્તિમાં અને નિષ્કામ ભાવમાં કર્મમાં પ્રવૃત્ત થયેલા હોય, અનાસક્ત થઈને શરીર, મન અને બુદ્ધિ દ્વારા પણ કેવળ આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. એટલે એ લોકોનો કર્મ કરવાનો પાછળનો હેતુ શું? કર્મફળને આપણે આસક્તિ નથી, કર્મફળનો તિરસ્કાર કરવાનો નથી, નિષ્કામ ભાવે કર્મ કરવાનું છે, જે ફળ મળે ભગવાનને સમર્પિત કરી દેવાનું છે. તો પછી કર્મ કરવાનો હેતુ શું? કર્મ કરવાનો મતલબ શું? શું કામ કર્મ કરે કોઈ? એટલા માટે કે છે અને યોગીજનો આત્મશુદ્ધિના હેતુ માટે કર્મ કરે છે. કારણ કે આપણી જે આત્મા જે છે ને આ ભૌતિક ત્રિગુણી માયામાંથી બંધાયેલી છે. જ્યારે આપણે ફ્રી બેસશું અથવા કર્મ કરવાનું છોડી દેશું ને, એ તો તરત ને તરત કંઈક ને કંઈક છે ને આવું ગોતતી જ હોય છે કે કેવી રીતે એમાં પ્રવૃત્ત થાય, અને એમાં પર્ટિક્યુલરલી નેગેટિવ ચીજોમાં. એટલે કે આપણે કન્ટિન્યુઅસલી આપણી આત્મશુદ્ધિ માટે આપણે કર્મ તો કરવું જ પડે. આ એક શું છે, મોટિવેશન જેવું છે. જેમ કે માની લો સવારે આપણે ક્યારેક ઉઠીએ તો આપણને કેટલા ફ્રેશ એનર્જેટિક આપણે લાગીએ, અને ક્યારેક સવારના પૂરમાં આપણને કેમ આમ આળસ ચડી જાય, ઓ આજે બરાબર નથી લાગતું, આજે ચાલ ને ઓફિસમાં સિક લીવ મારી લો, આજે કહી દો કે આજે તબિયત ખરાબ છે, નહીં આવી શકું. આવું બધું થાય કે નહીં ક્યારેક? એટલે કે કન્ટિન્યુઅસલી આપણે પણ છે ને આપણી પોતાની જાતને ચાર્જઅપ રાખવી પડે. એટલે કે આત્મશુદ્ધિનું પણ એવું જ છે. આપણે જરાક આપણે ત્રિગુણી માયામાં જાશું, ફસાશું, લપસશું, જેમ કે આપણે અજામેલની સ્ટોરી લેશું 8મા અધ્યાયમાં, ખાલી એને જોવાની ઈચ્છા થઈ, જોવું તો શું જરાક શું આવે છે. કેમ કે ઘણી વાર તમે જોજો સવારે આપણે જયારે ઉઠીએ ને, આવું જયારે મૂડ થાય ને, જરાક બહારમાં આપણને ક્લાઉડી વાતાવરણ દેખાય ને, જરાક આછો વરસાદ જેવું આવતું હોય ને, ઓ ચાલ ને બહાનું મળી ગયું, આજે કહી દઈએ મોસમ સારું નથી, આજે આમ થઈ ગયું, ઓફિસે નથી જવું. કાંઈક ને કાંઈક આપણે બહાનું ગોતતા હોઈએ ત્યારે. તો આપણે મન પણ એવું જ છે. એટલે કે કન્ટિન્યુઅસલી આપણે એના શુદ્ધિ માટે આવી રીતે કર્મ આપણે કરવું જ પડે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે કે આવા જ એક આપણે દાખલા રૂપે શ્રીલા પ્રભુપાદજીને લઈએ કે જે આપણે 69મી વર્ષે અમેરિકા ગયા. શું જરૂર હતી? આપણે કહી શકીએ ને, એમણે તો અહીંયા સરસ રીતે પોતે ભક્તિભાવને બધા ભક્તિભાવમાં પોતે પ્રવૃત્ત થયેલા હતા, કૃષ્ણ ભાવમાં તો પ્રવૃત્ત થયેલા હતા, પણ ના, એમના ગુરુનો આદેશ હતો. 69મી વર્ષમાં અમેરિકામાં ગયા, કાર્ગો પ્લેનમાં બેસીને 2 હાર્ટ એટેક બી આવ્યા, અને ત્યાં જઈને પણ એમને પોતાના પ્રયાસો ચાલુ રાખ્યા. કર્મ એને ક્યારેય ન છોડ્યા. જીવનના અંતિમ સમય સુધી એમણે ભાગવતમનું આપણે
કે ભાષાંતર ને બધામાં પોતે પ્રવૃત્ત થયેલા હતા. એટલે કે એક ક્ષણ પણ એમ પોતાના કર્મ છોડ્યા નથી. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 12મા શ્લોકમાં કહે છે કે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય. પહેલા યોગીજનો કીધું, હવે અહીંયા શું કહે છે? ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય. એક ઉપર એક સરસ સરસ વિશેષણ બધા ભગવાન શ્રી કૃષ્ણ વાપરે છે. કોના માટે વાપરે છે? તો કે જેમ સ્ટાર્ટિંગમાં ભગવાને કીધું ને કે ભાઈ એને નિત્ય સંન્યાસી સમજવો જોઈએ. આ બધા વિશેષણ જે છે ને એ આવા નિત્ય સંન્યાસી માટે છે કે જે આ સંસારમાં રહીને પોતાના કર્મ કરે છે અને સાથે સાથે ભગવાનની ભક્તિ બી કરે છે. યોગીજન, હવે અહીંયા કે જે ભક્તિમાં સ્થિર થયેલો મનુષ્ય પરમ શાંતિ પામે છે, કારણ કે તે પોતાના સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. પરંતુ જે મનુષ્ય ભગવાન સાથે સંલગ્ન હોતો નથી તથા જે પોતાના શ્રમના ફળનો લોભી છે તે બદ્ધ થઈ જાય છે. ભગવાન એક એક ચીજ છે ને સ્પ્લિટ કરીને પણ અલગ અલગ આપણને બતાવે છે. જો પહેલા આપણને શું બતાવ્યું કે ભાઈ ભક્તિ યુક્ત એ લોકો કર્મ કરતા હોય છે. હવે અહીંયા આપણને ફરીથી શું બતાવે છે કે સર્વ કર્મના ફળ મને અર્પિત કરે છે. આમ જોવા જાવ તો 3 મુખ્ય ચીજ છે. ત્રણ ચીજને ભગવાન અલગ અલગ રીતે બી આપણને સમજાવે છે. નિષ્કામ કર્મ કરવાનો છે, ભગવાનની ભક્તિ એડ કરવાની છે, જે ફળ મળે આપણે ભગવાનને અર્પિત કરવાનો છે. પણ બધું ભગવાન આપણને એટલે આમ કહે ને કે પાથીએ પાથીએ તેલ રેડે છે ભગવાન આપણે, કે આ ચીજ કરો, આમ જ કરો, આવી રીતે જ કરો, તો જ તમને ફાયદો થશે, તો જ તમારા લક્ષ્યમાં આપણને પ્રાપ્ત મળશે. અને સાથે સાથે આપણને એનાથી વિપરીત પરિસ્થિતિ પણ વર્ણવતા જાય છે. જેમ અહીંયા પણ એ જ કહે છે કે ભાઈ કર્મફળ અર્પિત કરે છે એને શાંતિ મળે છે, પણ જે નથી કરતો એટલે કે માની લો કર્મફળનો ભોગ ભોગવવા માટે કરે છે તો એ બદ્ધ થઈ જાય છે. એટલે કે શું? કર્મફળથી પોતે બંધાઈ જાય છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગળ કહે છે 13મા શ્લોકમાં કહે છે કે જ્યારે દેહધારી જીવાત્મા પોતાની પ્રકૃતિમાં વશમાં કરી લે છે, એટલે કે આ કેવી રીતે હવે કરવું એ પણ આપણને અહીંયા બતાવે છે કે આપણી જે પ્રકૃતિ જે છે અથવા તો આપણા ઇન્દ્રિય અને ઇન્દ્રિયોના વિષયો છે એને આપણે એના ઉપર નિયંત્રણ અને કાબુ મેળવવાનો છે. અને મનથી બધા કર્મોનો પરિત્યાગ કરે છે ત્યારે તે 9 દ્વારવાળા નગર ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. આપણે જાણીએ છીએ આપણા શરીરના 9 દ્વાર ક્યાં કહેવાય? કોણ કહેશે? 2 હાથ, 2 પગ, બે મોં, આંખ, બે નાસિકા, કાન, બે કાન, નાક, ગુડા, જનેન્દ્રિય. બરાબર. આ શું છે? આપણે આમ જોવો ને તો આપણું આ જે શરીર જે છે ને એના બારી બારણા છે આ બધા. આપણે જેમ કે માની લ્યો આપણને બહુ ઠંડી લાગતી હોય, બહારથી બહુ પવન આવતો હોય, બારી ખુલ્લી હોય તો આપણે શું કરીએ? બારી બંધ કરી દઈએ ને. હવે માની લો ઠંડી નથી પણ જ્યારે ગરમી છે, આપણને બહુ ગરમી લાગતી હોય, ત્યારે બહારથી પ્રકાશ આવતો હોય ને એનો તડકો આપણને બહુ લાગતો હોય અને બહારમાંથી પાછી ગરમ હવા આવતી હોય, લૂ આવતી હોય, ત્યારે પણ આપણે શું કરીએ? બારી બી બંધ કરી દઈએ, પડદો બી લગાવી દઈએ કે જેથી કરીને તડકાનો પણ આપણને ગરમી ન લાગે. કરીએ છીએ કે નહીં આ બધું આપણે? તો બસ આવી જ રીતે આપણા બધા જે શરીરના છે ને બારી બારણા છે, 2 આંખો, 2 કાનો, 2 નાસિકા, પછી આપણે મોઢું, ગુદા અને આપણે જનેન્દ્રિય, એટલે કે એના ઉપર આપણે સંયમ મેળવવાનો છે. એટલે કે આ 9 દ્વાર આપણે ભૌતિક શરીરમાં કશું કર્યા કે કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. એટલે કે માની લો આ રીતે બધા ઉપર એને પોતાના 9 દ્વાર ઉપર પોતાના બારી બારણા લગાડી દીધા હોય, પોતે અંદર સરસ રીતે પોતાની માથે પ્રોટેક્ટ કરી લીધો હોય, ભગવાનનું નામ લેતો હોય, એના માટે શું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ? કાંઈ પણ કર્યા કરાવ્યા વગર સુખપૂર્વક રહે છે. અહીંયા કર્યા કરાવ્યા વગરનો મતલબ શું? કે ભાઈ કર્મ નથી છોડવાનું. પણ શું નથી કરતો? તો કે ભાઈ બહારની દુનિયા, ભૌતિક દુનિયા સાથે પોતાનો સંપર્ક જે છે એ એને ઓછો કરી નાખ્યો. અથવા તો જે ચીજ જોવાની નથી પોતે જોતો નથી, જે ચીજ સાંભળવાની નથી પોતે સાંભળતો નથી, જે ચીજ બોલવાની નથી પોતે બોલતો નથી, જે ચીજ કરવાની નથી પોતે કરતો નથી. અને શું કરે છે? કેવળ અને કેવળ ભગવાનમાં પોતાનું મન સ્થિર કરે છે, ભગવાનનું નામ લે છે, આવા કોઈ ક્લાસમાં પ્રવૃત્ત થાય છે, વાંચન કરે છે, ભગવદ્ ગીતા વાંચે છે, ભાગવતમ વાંચે છે, આ કરે છે, અથવા તો પોતાનું કોઈ નિયત કર્તવ્ય કર્મ કરે છે. આવી રીતે કહે છે કે પોતે સુખપૂર્વક રહે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે તો 17મા શ્લોકમાં કહે છે કે જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય, જે પ્રમાણે આપણે કીધું ને બધા ઇન્દ્રિયોના દ્વાર બંધ કરી દીધા, અને ઇન્દ્રિયોના દ્વાર બંધ કરીને આપણે એને શેમાં પ્રવૃત્ત કરી દીધી? તો કે ભગવાનમાં સ્થિર કરી દીધી. તો એ જ હવે અહીંયા આપણને બતાવે છે કે જ્યારે મનુષ્યની બુદ્ધિ, મન, શ્રદ્ધા તથા આશ્રય સર્વથા ભગવાનમાં સ્થિર થઈ જાય છે ત્યારે તે પૂર્ણ જ્ઞાન દ્વારા સર્વ સંશયોથી વિશુદ્ધ થઈને સીધો મુક્તિ પંથે આગળ વધે છે.
હવે આપણે જેમ કે માની લો આપણે હાઈવે ઉપર ડ્રાઈવ કરતા હોઈએ, અને સરસ મજાની આપણી ગાડીને આપણે ક્રુઝ મોડમાં રાખી દઈએ. આપણે આજકાલ તો બધી એવી ઓટોમેટિક ગાડીને બધું આવે છે ને કે ગાડીને તમે ક્રુઝ મોડમાં રાખી દો, ઓટોમેટિકલી પોતાની સ્પીડ મેન્ટેન કરશે, જે પ્રમાણે ડાયરેક્શનમાં જવું હશે જશે, ક્યાંય સિગ્નલ નહીં તોડે, ઓલા જે બધા વચ્ચે રસ્તા ઉપર પાટા હોય બધામાં એને પણ ફોલો કરશે, બધું કરશે. તમે જોજો આ બધું આપણે કદાચ જોઈ શકીએ ભારત દેશમાં આપણને અત્યારે ઓછું જોવા મળે, પણ જ્યારે મોટા મોટા આપણે ઓલા હાઈવેમાં ને એમાં ડ્રાઈવ કરીએ છીએ ને, આરામથી આપણે રિલેક્સ કરીએ ને, ખાલી ક્રુઝ મોડમાં ગાડીને રાખી દઈએ ને, ગાડી એના મેળે જ છે ને પોતે સ્પીડમાં ચાલી જતી હોય. 100, 150, 140 કિલોમીટરની સ્પીડે ગાડી ચાલતી હોય, ડ્રાઈવરને કઈ ખબર જ ન પડે. બોલો, ક્રુઝ મોડમાં ગાડી રાખી દીધી, બસ એક બટન દબાવી દીધું ને વયું ગયું. તો આવી જ રીતે આપણી પણ સ્થિતિ થઈ શકે જ્યારે આપણા મન, બુદ્ધિ, શ્રદ્ધા બધું ભગવાનમાં સ્થિર થઈ ગયું અને સરસ મજાનું આપણે બટન દબાવી દીધું, ત્યારે મનમાં કોઈ ડાઉટ ન રહે કે ભાઈ મારી ગાડીનું એક્સિડન્ટ થશે કે આ થશે કે તે થશે, સિગ્નલ તૂટશે કે નહીં, રસ્તામાં કોઈ સ્પીડ બ્રેકર આવશે કે નહીં, કોઈ જાતના કોઈ સંશય ન રહે અને સીધો મુક્તિ પંથે આગળ વધીએ આપણે. એટલે કે આપણે એકદમ સરસ મજાની આપણે હાઈવે ઉપર આપણે ગાડી દોડાવી શકીએ. જે આપણે, કારણ કે બધા પાસે આપણી પાસે સમય ઓછો જ છે, કોઈની પાસે સમય પર્યાપ્ત નથી. આપણે કહી શકીએ તો ગમે તેટલું લાંબુ જીવશે તો એને હંમેશા એમ જ થશે કે હજી થોડુંક જીવી લો, હજી થોડુંક બાકી છે, આમ કરી લો તેમ કરી લો. અને એમાં ભગવાનને પ્રાપ્ત કરવા માટે તો સમય આપણે કહીએ ને કે આપણા માટે બહુ જ ઓછો છે. પણ જો આવી રીતે આપણે પોતાની જીવનની રથની ગાડી ચલાવીએ તો આપણે મુક્તિ પંથ પાસે આગળ વધી શકીએ અને સરસ મજાનું હાઈવે ડ્રાઈવ કરી શકીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 18મા શ્લોકમાં ફરી પાછું કહે છે વિનમ્ર સાધુ. એક પછી એક વિશેષણ આવે છે બધો, કે આપણને ભરપૂર ભગવાને બધા વિશેષણોની લાવણી કરી છે આવા મનુષ્ય માટે, જે નિષ્કામ કર્મ કરે છે અને ભગવાનની ભક્તિ એડ કરે છે અથવા તો કૃષ્ણમય ભાવના યુક્ત કર્મ કરે છે. દરેકે દરેક શ્લોકમાં તમે જોજો સ્ટાર્ટિંગ આપણે વિશેષણથી થાય છે બધા. અહીંયા પણ કહે છે વિનમ્ર સાધુઓ તેમના યથાર્થ જ્ઞાનના પ્રતાપે વિદ્વાન તથા વિનયી બ્રાહ્મણને ગાય, હાથી, કૂતરા તેમજ ચંડાળને સમાન દ્રષ્ટિથી જુએ છે. જેમ આપણે આગળ જોયું હતું ને, બરાબર છે, માનવ સેવા કરવાની, બાકી બધા જીવો પ્રત્યે પણ દયા રાખવાની, એટલે કે આવી રીતે સમાન દ્રષ્ટિથી જોવાનો મતલબ શું કે બધામાં એક જ આત્મા જોવે છે. અને એ આત્મા કોણ છે તો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના અંશરૂપી બધામાં એ આત્મા રહેલી છે. એટલે કે બહારના શરીર નથી જોતો. મનુષ્ય જીવન પણ કાળો, નાટો, ઊંચો, ગોરો, પૈસાદાર, ગરીબ, સ્ત્રી, પુરુષ એ બધું કઈ નથી જોતો. બધામાં એક જ આત્મા જોવે છે. એવી જ રીતે બીજા પ્રાણીઓમાં પણ શું એક જ આત્મા જોવે છે. તો આના માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આને વિનમ્ર સાધુઓ તરીકે વણાય અને પ્લસ પાછું કહે છે કે એના યથાર્થ જ્ઞાનના પ્રતાપ, કારણ કે એને સાચું જ્ઞાન થઈ ગયું છે કે આ જેટલા બી ટાઈપના જીવો છે બધા ભગવાનના જ અંશ છે. આપણે આ જ સાચું જ્ઞાન છે ને. આપણે અલગ અલગ રીતે માણસોને બધાને જોઈએ ને અલગ અલગ રીતે એની સાથે બિહેવિયર કરીએ. કૂતરાને આપણે હઠઠ કરીએ, પૈસાદાર માણસને બોલાવીએ, ગરીબ માણસને ધૂતકારીએ, જરાક દેખાડો ન હોય એને આપણે ઇમ્પોર્ટન્સ ન આપીએ. આ બધું શું છે? આપણું યથાર્થ જ્ઞાન નથી. યથાર્થ જ્ઞાન ત્યારે જ કહેવાય કે એ પણ માણસ છે, આ પણ જીવ છે, આ પણ બીજો કોઈ કેમ છે. એ પ્રમાણે બધામાં એક જ આત્મા રહેલો છે. તો આને આવી રીતે સમાન દ્રષ્ટિથી જોવાનું કહેવાય. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 21મા શ્લોકમાં કહે છે, ફરીથી પાછું વિશેષણ આવી ગયું. કયું વિશેષણ? આવો જીવન મુક્ત. એટલે કે આ જીવનમાં રહીને ઓલરેડી મુક્તિની અવસ્થા પ્રાપ્ત કરી લીધેલી છે. એટલા હદ સુધી આપણે કહી શકીએ કે ત્યાં પહોંચી ગયો છે. ખાલી બસ એને ભગવાનની સાથે મુલાકાત જ એની બાકી છે બસ. એટલે કે છે કે આવો જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકર્ષિત થતો નથી, કારણ કે એને ખબર છે આનું બધું શું પરિણામ આવવાનું છે. પરંતુ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહીને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરે છે. કેવી રીતે પોતાની અંદર આનંદનો અનુભવ કરે છે ભગવાન શ્રી કૃષ્ણ આપણને આગલા શ્લોકમાં બી હજી બતાવે છે. એટલે કે એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો મનુષ્ય પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે અનંત સુખ ભોગવે છે. તો આના સંદર્ભમાં પણ અહીંયા એક સ્ટોરી છે, આપણે હરિદાસ ઠાકોરની છે સ્ટોરી. હરિદાસ ઠાકુર આપણે શું મુસ્લિમ પરિવારમાં જન્મેલા હતા અને એનું નામાચાર્ય પડી ગયું. એટલે કે ભાઈ એટલા એટલે ભગવાનના નામ લેતા દિવસની 64 માળા કરતા. આપણી સાથે રમેશ પ્રભુજી જે છે એ પણ દિવસની 64 માળા કરે છે. બરાબર ને રમેશ પ્રભુજી? હા પ્રભુ, હરિદાસ ઠાકુર 192 માળા કરતા રોજની, 3 લાખ મંત્ર. બરોબર. 192 માળા કરવામાં 22 કલાક સમય ચાલ્યો હા, જતો. 192 માળા કરવામાં 22 કલાક જાય જતા. એટલે કે
આપણે જેમ વચ્ચે રમેશ પ્રભુ જે છે આપણા બધાની વચ્ચે હાઈએસ્ટ માળા કરે છે, 64 માળાનો એમનો સ્કોર છે. એના કરતા પણ 3 જાણે ગુણીએ ને 64 × 3 કરીએ એટલે કે 192 માળા. 192 માળા પ્લસ એટલે કે એક માળામાં 108 પારા, એટલે કે ગુણ્યા 108 કરો, અને એક 3 લાખ માળામાં મંત્ર. 16 અક્ષર એટલે કે 3 લાખ ઉપરથી પણ એની સંખ્યા આવે. કેલ્ક્યુલેટ કરી જોજો. 192 × 108 × આપણે 16, એટલે કે 3 લાખ ઉપર મંત્ર ભગવાનના જપતા. અને એને જયારે એના ગામના મુખિયા પણ કહેતા હતા કે આ મુસ્લિમ થઈને આટલા બધા ભગવાનનું આટલું નામ લે છે, આટલો મોટો ભગવાનનો મહાન ભક્ત છે, કાંઈક આ પ્રપંચ કરે છે, કાંઈક આ ખોટું કરે છે, કાંઈક આના મનમાં પાપ છે, કાવા દાવા છે, અથવા તો આ કંઈક નાટક કરે છે. એટલે એનું નાટક તોડવા માટે વેશ્યાને મોકલે છે કે જ્યાં જઈને તું આનું ભાંડો ફોડ, આનું તારે જે પાપ કર્મમાં પ્રવૃત્ત થયેલો છે એને તું ફોડ. વેશ્યા જાય છે, પોતાના હિસાબે પ્રયાસ કરે છે, 1 રાત જાય છે, 2 રાત જાય છે, પણ આપણે જે આ હરિદાસ ઠાકુર હતા એ તો એમના પોતાના માળાના જાપ મંત્રમાં પોતે પ્રવૃત્ત થયેલા હતા. પછી જયારે 3જી રાત થાય છે ત્યારે વેશ્યાને પણ સાચું ખબર પડી જાય છે કે ભાઈ આ તો ભગવાનના સાચા ભક્ત છે અને મારી કોઈ દાળ આમાં ગળે એવી છે નહીં. પછી પોતે પણ હરિદાસ ઠાકુરની ભક્ત બની જાય છે. એ પાછી માફી માંગે છે. હરિદાસ ઠાકુર એને કહે છે કે જા તું જઈને સ્નાન કરીને આવ, તારી જે કાંઈ પણ કમાઈ છે કોઈ બીજા કોઈકને દાન આપી દે અને પછી આવ. ત્યારે એ પાછી આવે છે એ રીતે, અને હરિદાસ ઠાકુર એને પણ માળા આપે છે અને કે તું આ હરે કૃષ્ણ મહામંત્રનો જપ કર. અને હરિદાસ ઠાકુર પછી ત્યાંથી એ જગ્યાથી આપણે એ ગામ છોડીને વયા જાય છે. તો આ સ્ટોરી લેવાનું તાત્પર્ય આપણે શું કામે લીધું? તો જેમ અહીંયા કીધું છે ને કે જીવન મુક્ત પુરુષ ભૌતિક ઇન્દ્રિય સુખ પ્રત્યે આકર્ષિત થતો નથી. એટલે કે આ વેશ્યાને જોઈને પણ એ જયારે આકર્ષિત ન થયા. નહીં તો આપણે કહીએ ને કે માણસમાં 3 ટાઈપની ઈચ્છા આજથી કલયુગમાં તો બહુ જ હોય છે. એક આપણે જાતીય જીવન સુખ ભોગવવાની, બીજું આપણે પૈસો ભેગું કરવાની, અને ત્રીજું શું, કંઈક ને કંઈક આપણા બધા સગાવાલા આ મારું ને એવી રીતે આપણે એમાં આપણો જીવ લાગેલો હોય છે. એટલે કે આમ રીતે કોઈ ચીજ પ્રત્યે એમાં આકૃષ્ટ થતા નથી, પણ હર હંમેશ સમાધિમાં નિમગ્ન રહે. એટલે કે પોતાના જે 192 માળાની સંખ્યા હતી માળા કરવાની, એમાં જ પોતે નિમગ્ન રહેતા અને પોતાની અંદર જ આનંદનો અનુભવ કરતા. એને એટલે કે આત્મ સાક્ષાત્કાર ઓલરેડી થયેલો હતો. એટલા જ માટે કહે છે કે એ રીતે આત્મ સાક્ષાત્કાર પામેલો પુરુષ પરબ્રહ્મમાં એકાગ્ર હોવાને કારણે આનંદ સુખ હોય છે. ભગવાન મળી જાય એનાથી મોટું સુખ શું હોય આપણે? પછી શું કામ એને વેશ્યા કોઈ આકર્ષિત બી કરી શકે કે એમાં પણ પોતે આકર્ષિત થાય? તો આવી રીતે જે ભગવાન આપણને કહે છે ને કે ભાઈ પોતાની હર હંમેશ પોતાની સમાધિમાં નિમગ્ન રહીને અંદર જ આનંદ અનુભવ કરે છે. એ આપણને આગલા શ્લોકમાં ઓર સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને સ્પષ્ટ કરીને કહે છે 24મા શ્લોકમાં. એની પહેલા આપણે 22મા શ્લોકમાં જોઈએ કે ભાઈ મનુષ્ય જે છે આ કેવી રીતે બધી રીતે ઇન્દ્રિય તૃપ્તિનો ભોગ બને છે. આપણે બુદ્ધિશાળી મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના સંસર્ગથી ઉત્પન્ન થનારા સુખ ભોગનો રસ લેતો નથી, કારણ કે તેના દુઃખના મૂળ કારણરૂપ બની જાય છે. એટલે કે એક ચીજ આપણને એક પર્ટિક્યુલર ટાઈમમાં આપણને સુખ આપે અથવા શાંતિ આપે, પણ એ જ ચીજ આપણને આગળ જઈને આપણે કદાચ હોઈ શકે આપણું દુઃખનું કારણ બની જાય. આપણે દાખલો લઈએ કે માની લો આપણે કોઈક બહુ મોંઘી ગાડી લીધી, આપણે લેવાની ઈચ્છા થઈ, મર્સિડીઝ કે ઓડી કે બેન્ટલી કે વોટ એવર ઇટ ઇઝ, તમે મોડલ લઈ લ્યો એના લીધી. હવે એ ગાડી લઈને આપણે આપણા સરસ મજાના આપણે બધા પરિવારને લઈને બહાર નીકળ્યા, ફરવા નીકળ્યા. હવે ક્યાંય એક બાજુથી એક આપણો એક નાનકડું સ્કૂટર જે કહીએ ને એક એના પાર્ટ્સની કિંમત કરતા પણ એ સ્કૂટરની કિંમત ઓછી હશે આપણે કહી શકીએ, એટલા મોંઘા ગાડીના પાર્ટ્સ આવતા હોય. એ બાજુમાંથી ગયો અને સ્લાઇટ એક સ્ક્રેચ લાગી ગયો એ ગાડીમાં. હવે તમે મને કહો એટલી બ્રાન્ડ ન્યૂ એટલી હાઈ એન્ડ ગાડીમાં એ આપણે જે સ્ક્રેચ લાગ્યો હોય એ સ્ક્રેચને રિપેર કરવા આપણને કેટલો ખર્ચો લાગે? એવા 10 સ્કૂટર એમાં આવી જાય કદાચ. અને પછી માની લો આપણે નો કરાવીએ અને એવી સ્ક્રેચ વાળી ગાડી લઈને જઈએ તો બીજા શું કે આ હું આવીઠો આવી ગાડી દાગા પુગા વાળી ગાડી લઈને નીકળો છું? સારી નથી લાગતી જયારે એમાં. બ્રાન્ડ કોઈ ન જોવે, બધાને ઓલો સ્ક્રેચ પેલા દેખાય એમાં. કે કે બધાને ઈર્ષા પેલા કરવી હોય. એનો જ વિચારે કે BMW છે, ઓડી છે, મર્સિડીઝ છે કે બેન્ટલી છે, વોટ એવર ઇટ ઇઝ, પણ એને સ્ક્રેચ દેખાય આગળ. આવી સ્ક્રેચ વાળી ગાડી લઈને તું બહાર નીકળે આવી રીતે અને રિપેર ન કરાવી શકે. એટલું જો એ જે ગાડી એને પેલા સુખ આપતી હતી એ જ ગાડીના દુઃખનું કારણ થઈ ગઈ. એ કોંતે આવા સુખોનો આદિ તથા અંત હોય છે, તેથી સુગ્ન મનુષ્ય તેમાં આનંદ લેતો નથી.
ડેફિનેટલી આપણા બધા મનુષ્યની જે બધી અલગ અલગ ઇન્દ્રિયો દ્વારા અલગ અલગ રીતે આપણે આકર્ષિત થઈએ છીએ, અને આકર્ષિત થવાના કારણે આપણને એમાં કહીએ કે ભાઈ કંઈક ને કંઈક એવું દુઃખનું પરિણામ જ આપણને થાય છે. જેમ અહીંયા આપણે અલગ અલગ પ્રાણીનું આપણે એક્ઝામ્પલ લઈએ. ઓકે, જી કીર્તિ પ્રભુજી શું કહો છો? જેમ કે અહીંયા શું છે, અલગ અલગ આપણે જીવોનો એક્ઝામ્પલ છે જેની એક એક ઇન્દ્રિય કોઈ પાવરફુલ હોય છે, અને એ એમાંથી આકર્ષિત થાય છે અને કેવી રીતે એનો ભોગ બને છે. જેમ કે હમણાં આપણે શિયાળો થોડોક ચાલતો હતો ત્યારે આપણે લાઇટમાં આપણે જાણીએ છીએ ઓલા નાના નાના મચ્છર આવતા હોય ને, લાઇટ ચાલુ કરીને કેવા બધા મચ્છર આવી જાય. હવે એ એના તરફ એની આંખની ઇન્દ્રિય પાવરફુલ હોય, એટલે કે પ્રકાશથી પોતે આકર્ષિત થાય, અને એ આકર્ષિત થઈને પછી એના પોતે ભોગ બની જાય ત્યાં, એને જો અડે ને ચોટે તો. એવી રીતે હિરણની શું છે, કાનની ઇન્દ્રિય પાવરફુલ હોય, તો જે લોકોને શિકાર કરવો હોય પેલા હવે કંઈક ને કંઈક અવાજ કરે કે જેથી કરીને અવાજથી હિરણ ત્યાં આકર્ષિત થાય અને એનો ભોગ બને શિકારીનો. એવી રીતે આપણે મધમાખીની શું છે, ઘ્રાણેન્દ્રિય અથવા તો એની નાકની ઇન્દ્રિય પાવરફુલ હોય છે. તો ફૂલની સુગંધથી લોકો આકર્ષિત થાય, અને પછી સાંજ પડે માની લો ફૂલ આપણે અંદર બંધ થઈ જાય તો એની શું હાલત થાય, એમાં પોતે ભોગ બની. એવી રીતે માછલીની શું છે, એની જીભની ઇન્દ્રિય પાવરફુલ હોય છે. ઓલો માછીમાર આપણે કાંઈક ફિશિંગ રોડમાં નાખી દઈએ, એને આ સમુદ્રની અંદર બધું ખાવાનું મળતું હોય, તેમ છતાં ઓલા ફિશિંગ રોડમાં કંઈ ખાવાનું જોઈને આકર્ષિત થાય, અને એમાં જેવી આકર્ષિત થાય ઓલો માછીમાર એને તરત પકડી લે, એનો ભોગ બની જાય. એવી રીતે હાથી છે, હાથીને હાથડીને ભોગવવાની બહુ ઈચ્છા હોય, તો શિકારી શું કરે, પેલા હાથડીને દોડાવે, પછી એક મોટો ખાડો કરે, ઓલી હાથડી તો બાજુમાંથી નીકળી જાય, પણ હાથી એને તો ખાલી આગળ હાથડી જ દેખાતી હોય, ને ખાડો દેખાય નહીં, ખાડામાં પડે ને તરત ઓલા લોકોને ક્રેનથી ઉચકી લે. એટલે કે અલગ અલગ પ્રાણીની અલગ અલગ ઇન્દ્રિયો પાવરફુલ હોય છે, પણ આપણા મનુષ્યની તો શું હોય છે, બધી ઇન્દ્રિયો આપણે કહીએ એમાં આપણે આકર્ષિત થઈએ છીએ. એટલે કે આપણને જોઈએ એમ આપણે કેવી અલગ અલગ રીતે આપણને એમાં આકર્ષણ હોય છે. તો કેવી આપણને કાયામાં આકર્ષણ હોય છે, એટલે કે શરીરમાં આપણને આકર્ષણ હોય છે. પછી આપણને કંચન એટલે કે ભાઈ સોનું ભેગું કરવાની, પૈસો ભેગા કરવામાં આપણને આકર્ષિત હોય છે. પછી આપણને કામ એટલે કે અલગ અલગ ટાઈપની ઈચ્છાઓ આપણા મનમાં જાગે છે. અને પછી આપણને કીર્તિ તરીકે એટલે કે ભાઈ આપણે નામના અને રેપ્યુટેશન જોવે છે, મારું નામ થવું જોઈએ સમાજમાં, એટલે કે કામ, કાયા, કંચન અને કીર્તિ. આવી રીતે તમે જુઓ તો બધી ઇન્દ્રિયો આપણે એમાં પ્રવૃત્ત થઈ જાય છે, અને એમાં આપણે એમાં આકર્ષિત થઈએ છીએ. આનું પરિણામ શું આવે છે, આપણને શું મળે છે? હવે એના માટે પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે એના ઉપાય તરીકે 23મા શ્લોકમાં, જો વર્તમાન શરીરનો ત્યાગ કરતા પહેલા, શરીર તો જવાનું છે એક દિવસ, પણ જો આ સમજ આપણે કેળવી લઈએ, કોઈ મનુષ્ય ભૌતિક ઇન્દ્રિયોના આવેગોને સહન કરી શકે. આપણી પણ જે બધી અલગ અલગ ઇન્દ્રિયો છે, એના બધા જે વિષયો છે, એના જે આવેગો છે, એનો જે આપણા ઉપર ફોર્સ હોય છે, એને આપણે કંટ્રોલમાં રાખી શકીએ, તથા વાસના અને ક્રોધના વેગને રોકી શકીએ, તો તે યોગી છે, અને તે આ જગતમાં સુખી હોય છે. એટલે કે જો આ જગતમાં આપણે સુખી થવું હોય ને, તો એનો ભગવાન અહીંયા આપણને ઉપાય બતાવે છે. આપણે આખી જિંદગી આપણે કહીએ મહેનત કરીએ છીએ શેના માટે? સુખ અને શાંતિ, બે ચીજ મેળવવા માટે ને. તો સુખી આપણે કેવી રીતે થવું હોય, તો એનો ઉપાય અહીંયા ભગવાન આપણને બતાવે છે. નહીં કે ભાઈ આપણે ઓવર ટાઈમ કરીને, સેટરડે સન્ડે બી કામ કરીને, અલગ અલગ 2-3 ટાઈપના ધંધાઓ કરીને, આડાવડા ધંધા કરીને, એ બધા ધંધા કરીને પૈસા ભેગા કરીને આપણને સુખ નથી મળવાનું. સુખ જો પ્રાપ્ત કરવું હોય તો અહીંયા જે ભગવાન ઉપાય બતાવે છે, એ જ આપણે ઉપાય કેળવીએ તો જ આપણને સુખ મળશે. બાકી તો ભગવાને કીધેલું જ છે, દુઃખાલયમાં શાશ્વતમ. અહીંયા બધા દુઃખ જ દુઃખ છે, ક્યાંય સુખ છે જ નહીં. પણ જો આપણે પ્રાપ્ત કરવાની કોશિશ કરવી હોય તો આવી રીતે જે મેં ભગવાન બતાવે છે, આપણા ઇન્દ્રિયોના આવેગોને, ક્રોધ અને વાસનાને જો આપણે વેગમાં આપણે રોકી શકીએ આપણે, તો જ આપણે સુખી થઈ શકીએ છીએ. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને 24મા શ્લોકમાં બતાવે છે, જે અંતર થકી પોતાને આનંદ મેળવે છે ને, એ કેવી રીતે અંતર થકી આનંદ મેળવે છે, અહીંયા 24મા શ્લોકમાં ક્લિયર કરે છે. જે મનુષ્ય અંતર થકી સુખી છે, કેવી રીતે સુખી છે? જેમ આગલા શ્લોકમાં બતાવ્યું એ પ્રમાણે સક્રિય છે. સક્રિયનો મતલબ શું? કામ ક્યારેય છોડતો નથી, કર્મ ક્યારેય છોડવાનું નથી, પોતાનું નિયત કર્મ, પોતાનું સ્વધર્મ નિષ્કામ ભાવે કરવાનું છે, અને ભગવાનની ભક્તિમાં પણ પ્રવૃત્ત થવાનું છે. એ પણ આપણું કર્મમાં અકર્મ અને અકર્મ કર્મ છે. આપણે એ જ રીતે આપણે સક્રિય થવાનું છે. તથા અંતરમાં આનંદ અનુભવનારો છે. અંતરમાં આનંદ અનુભવ થાય છે, કારણ કે જેમ આપણે આગલા શ્લોકમાં જોયું, આત્મા સાક્ષાત્કાર થયેલો મનુષ્ય પોતાની અંદર જ આનંદ અનુભવે છે.
એને અંદર જ આત્મ સાક્ષાત્કાર એટલે ભગવાન પ્રાપ્ત થયેલા. આત્મ સાક્ષાત્કારનો મતલબ શું કે ભાઈ ભગવાનને આપણે એકદમ જોવા ફિઝિકલી ને એવી રીતે, પણ આપણી અંદરમાં હૃદયમાં આપણને ભગવાનના દર્શન થાય ને એ જ. કારણ કે ભગવાન શું કે છે આપણને ચોથા અધ્યાયમાં, યુગે યુગે પ્રગટ થાવ છું મારા ભક્તો માટે. તો આપણે પણ યુગે યુગે એટલે એનો મતલબ શું, આપણી હૃદયમાં આપણે ભગવાનને પ્રગટ કરવાના છે. આપણી ભગવાન પ્રત્યેની ભક્તિ એટલી આપણે બનાવવાની છે સ્ટ્રોંગ, કે ભગવાનને આપણી અંદર પ્રગટ થઈને આપણને દર્શન આપવા જ પડે. એ જ થઈ ગયો આત્મ સાક્ષાત્કાર. બાકી આત્મ સાક્ષાત્કાર આપણે કે ભગવાન શ્રી કૃષ્ણ મારી સામે અત્યારે આવીને ઉભા રહીએ, કોને ખબર ભગવાન શ્રી કૃષ્ણ કયા રૂપમાં આવીને આપણી સામે ઉભા રહેશે, આપણે ઓળખી બી શકશું કે નહીં, આપણી સામેથી વહી જશે તો પણ આપણને નહીં ખબર પડે. પણ આત્મ સાક્ષાત્કાર એટલે કે બી આપણી અંદર જ આપણે ભગવાનને પ્રગટ કરવાના છે. ભગવાન આપણને અંદર થકી આપણને દર્શન આપે. તો આવી જ રીતે અંતરમાં આનંદ અનુભવનારો અને જેનું લક્ષ્ય અંતર્મુખી છે, એટલે કે ભાઈ ભગવાનને પ્રાપ્ત કરવા એ જેનું હવે જીવન લક્ષ્ય બની ગયું છે, તે જ વાસ્તવમાં પૂર્ણ યોગી છે. તે પરબ્રહ્મમાં મુક્તિ પામે છે અને અંતે બ્રહ્મને પામે છે. એટલે કે આ સંસારમાં રહીને ઓલમોસ્ટ આપણે ભગવાનને એચીવ કરી લીધેલા છે. એ સ્થિતિ અહીંયા ભગવાન આપણને વર્ણવે છે. હવે પછી આપણે જોઈએ 29મા શ્લોકમાં, છેલ્લા શ્લોકમાં, જે આપણે બહુ પ્રખ્યાત શ્લોક છે, અને આપણે પીસ ફોર્મ્યુલા તરીકે પણ જાણીએ છીએ. આપણને પહેલા બતાવી દીધું સુખ કેવી રીતે મળે. હવે આ શ્લોકમાં આપણને ભગવાન બતાવે છે કે શાંતિ કેવી રીતે મળે. અને આ બે ચીજ માટે આપણે આખી જિંદગી પ્રયાસ કરીએ છીએ. તો ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મને સમસ્ત યજ્ઞો તથા તપસ્વર્યાઓનો પરમ ભોગતા, સૌથી પહેલા ભોગતા ભગવાન શ્રી કૃષ્ણ છે. કારણ કે આ બધી ચીજોનું સર્જન ભગવાન દ્વારા જ થયેલું છે. ભગવાન જ એના માલિક છે. તો જે માલિક હોય એને જ ભોગવવાનો અધિકાર હોય, બાકી તો કોઈને ભોગવવાનો અધિકાર હોય જ નહીં ને. જે બાકી બધા હોય એને માલિકની સેવા કરવાનો અધિકાર હોય, આપણે કહી શકીએ. તો આપણે પણ ભગવાનના દાસ છીએ. આપણો અધિકાર શું છે? ભગવાનની સેવા કરવાનો. આપણો અધિકાર શું છે? તો કે ભગવાનની ભક્તિ કરવાનો. અને પછી જે ભગવાન આપણને આપે એને આપણે ભગવાનના પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરવાનું છે. પણ આપણે ભોગતા તરીકે આપણે સ્વીકાર કરવાનો આપણા માટે કોઈ અધિકાર છે જ નહીં. આપણે બધા આપણે ભગવાનના દાસ છીએ. એટલે કે ભગવાન જ બધાના સ્વામી છે, એટલા જ માટે બધાના ભોગતા છે. સમસ્ત ગ્રહો તથા દેવોના પરમેશ્વર, એટલે કે બધા ગ્રહોના સ્વામી, બધા દેવી દેવતાઓના પણ ભગવાન જ સ્વામી છે. અને તેમાં સમસ્ત જીવોના હિત કરતા શુભેચ્છક મિત્ર તરીકે જાણે ભગવાન પોતે માલિક છે, પણ સાથે સાથે આપણા બધાના શુભેચ્છક બી છે. જેમ આપણે કોઈ નોકરી કરતા હોય માલિકના અંડરમાં, તો એ માલિક શું, બધા બરાબર છે, એને માલિક છે, એનો પ્રોફિટ થાય, આ થાય, બધું હોય, પણ એ માલિક શું છે, એના જે કર્મચારી હોય ને, બધાના શુભેચ્છક હોય. બધાને પૂછે, તારા ઘરમાં બધા બરાબર છે ને, તારું બરાબર ચાલે છે ને, કેમ છે, સુખ છે ને, બધું બરાબર છે ને. ઘણા માલિક એવા તમે જોજો કે એના એમ્પ્લોયનો છે ને બહુ કેર કરે, બહુ એની કાળજી રાખે. એને નોકર તરીકે અથવા દાસ તરીકે ન સમજે. ના ભાઈ, મારા સહભાગી જ છે. એટલે કે આ જ તો યથાર્થ જ્ઞાન છે. એ પણ બધામાં એ જ રીતે બધાનું સમસ્ત રીતે બધાને સમાન ભાવે જોતો હોય. તો આપણે પણ સમજી શકીએ કે ભગવાન પણ આપણને જેમ કે છે ને કે બધામાં આપણે સમત્વ ભાવ કેળવવાનો છે, તો એ આપણે ક્યાંથી કેળવી શકીએ? જ્યારે ભગવાન પણ આપણા પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખતા હોય ત્યારે જ ને. તો આવી જ રીતે ભગવાન પણ આપણા પ્રત્યે બધા એના ભક્તોને બધા પ્રત્યે સમાન દ્રષ્ટિ રાખે છે અને બધાના હિતેચ્છુ છે. એટલે કે એવી રીતે હિતેચ્છુ શુભેચ્છક મિત્ર જાણી મારી ભાવનામાં ઓતપ્રોત થયેલો મનુષ્ય સંસારના દુઃખોમાંથી શાંતિ પામે છે. એટલે કે આ ત્રણ ચીજ જો આપણે માની લઈએ ને, સૌથી પહેલું ભગવાન બધાના સ્વામી છે, ભગવાન જ બધી ચીજોના ભોગતા છે, અને ત્રીજું ચીજ શું, તો કે ભાઈ ભગવાન આપણા હિતેચ્છુ છે. આ જાણી લઈએ તો પણ આપણે આ જીવનમાં શાંતિ પામી શકીએ. એટલે કે સુખ અને શાંતિ જો જોતા હોય, એ આ અધ્યાયમાં ભગવાન આપણને એનો ઉપાય બતાવે છે. તો આ રીતે આપણો અહીંયા 5મો અધ્યાય કમ્પ્લીટ થાય છે. વાંચા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ રામ રામ, રામ હરે હરે. જય શ્રી રાધા ગોવિંદ. પ્રણામ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ માતાજી. જો કોઈને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે. ટાઈમમાં પૂરું થઈ ગયું છે આપણે.